હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું તરબૂચ જેવી દેખાય એવી મીઠાઈ, જેને તમે કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવી શકો છો। હવે દિવાળી આવવાની છે, તો દિવાળી માટે આ મીઠાઈ તમે બનાવી શકો છો। તમે જોઈ શકો છો કેટલી સુંદર દેખાય છે આ મીઠાઈ। આ મીઠાઈને તમે ઘરે એકદમ ઓછા ખર્ચમાં સરળતાથી બનાવી શકો છો અને સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે। તો ચલો તરબૂચની ડિઝાઇનવાળી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે અડધો કપ જેટલા ટુકડા કાજુ ઉમેરીશું। ગ્રામમાં આ 60 ગ્રામ જેટલા કાજુ છે। હવે આને આપણે ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે શેકી લેવાના છે। સહેજ કલર બદલાય ત્યાં સુધી જ આપણે એને શેકીશું, એકદમ લાલ નહીં થવા દઈએ। અને અહીંયા મેં 2 ભાગવાળા ટુકડા કાજુ લીધા છે, જે થોડાક સસ્તા પડે છે, કારણ કે એમ પણ આપણે એને મિક્સરમાં પીસવાના જ છે, તો આખા કાજુ લેવાની જરૂર નથી। 3 મિનિટ ધીમા તાપે મેં સતત હલાવતા રહીને કાજુને શેકી લીધા છે। હવે આપણે એને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું। ઠંડા થઈ જાય એ પછી આપણે એક નાનું મિક્સર જાર લઈને કાજુને આપણે સહેજ અધકચરા પીસીને પાવડર બનાવી લેવાના છે। અહીંયા તમે જોઈ શકો છો કે કાજુનો પાવડર મેં બનાવી લીધું છે અને મિક્સરને આપણે ઝટકા આપીને જ ચલાવવાનું છે, તો કાજુમાંથી તેલ અલગ નહીં થાય। જો તમે એને સતત ચલાવશો તો બધું જ તેલ એમાંથી અલગ થઈ જશે। હવે સેમ પેનની અંદર આપણે 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું। ખૂબ જ વધારે ઘી ઉમેરવાની આપણે આ રેસીપીમાં જરૂર નથી। ઘી બરાબર પીગળી જાય એ પછી આપણે જે કાજુનો પાવડર કર્યો હતો એ બધો જ આની અંદર ઉમેરી દઈશું। કાજુનો પાવડર અહીંયા મેં સહેજ અધકચરો રાખ્યો છે, એકદમ બારીક પણ નથી પીસવાનો અને એકદમ વધારે ગગરો પણ નથી પીસવાનો। હવે આપણે આ પાવડરને ધીમા તાપે 1 મિનિટ માટે શેકી લઈશું ઘીની અંદર। ખૂબ જ વધારે આપણે એને શેકવાની જરૂર નથી, કારણ કે આપણે કાજુને પહેલેથી જ શેકેલા છે। 1 મિનિટ શેક્યા પછી આપણે એની અંદર 1/4 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને ખાંડને આપણે બરાબર મિક્સ કરી લઈશું। આગળ પણ આપણે આની અંદર મિલ્ક પાવડર ઉમેરીશું, તો ખાંડ આનાથી વધારે નથી ઉમેરવાની। હવે એની અંદર આપણે 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું। 200 ml જેટલું આ દૂધ છે અને સતત હલાવતા રહીશું, જેથી જે ગાંઠ આપણને દેખાય છે એ ધીમે ધીમે સરસ ઓગળી જાય। 1 થી 2 મિનિટ થઈ જાય એ પછી આપણે એની અંદર 1/3 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને બરાબર મિક્સ કરી લઈશું। તો ધીમે ધીમે કરીને આપણું જે મિશ્રણ છે એ પેન પણ છોડવા લાગશે અને એકદમ ગાઢું થઈ જશે। 5 થી 7 મિનિટનો આ પ્રોસેસમાં સમય લાગશે। મિલ્ક પાવડર મને ઓછો લાગ્યો હતો, તો 1/3 કપ મિલ્ક પાવડર મેં બીજો ઉમેર્યો હતો અને જ્યારે આ મિશ્રણ ગાઢું થઈને પેન છોડવા લાગે ત્યારે એક પ્લેટમાં કાઢીને એને ટોટલી આપણે ઠંડુ થવા દઈશું। હવે આપણું મિશ્રણ જે છે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આપણે એને એક મોટી પ્લેટમાં કાઢી લઈશું। આ મિશ્રણને આપણે એક સમાન 3 ભાગમાં વહેંચી લેવાનું છે। તો આ રીતે હાથથી જ એને હું એક સમાન 3 ભાગની અંદર વહેંચી લઈશ। હવે એક ભાગની અંદર આપણે ઉમેરવાનો છે 2 થી 3 ટીપા જેટલો રેડ ફૂડ કલર। અહીંયા મેં લિક્વિડ ફોર્મમાં કલર લીધો છે। બરાબર આપણે આને મિક્સ કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે આપણું રેડ કલરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આની અંદર આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલા કાળા તલ ઉમેરવાના છે। એનાથી જ્યારે આપણે તરબૂચને કાપતી વખતે જે કાળા બિયા દેખાય છે એ જ રીતનું આ મીઠાઈને કાપતી વખતે પણ દેખાશે। તો એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું। હવે બીજા ભાગની અંદર મેં ગ્રીન ફૂડ કલર નાખ્યો છે, એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું। અહીંયા મેં ગ્રીન કલર પાવડર ફોર્મમાં લીધો છે, તમે લિક્વિડ કે પાવડર કોઈ પણ કલર લઈ શકો છો। હવે જે ત્રીજો ભાગ છે એને આપણે વ્હાઈટ જ રહેવા દેવાનો છે। હવે હાથને ધોઈને આપણે ઘી કે તેલ લગાવીને ગ્રીસ કરી લેવાના છે અને ત્રણેય મિશ્રણમાંથી આપણે નાની નાની સાઇઝના ગોળ બોલ બનાવીને તૈયાર કરી લઈશું। જે ગ્રીન મિશ્રણ છે એનો બોલ આપણે સહેજ મોટો બનાવીશું બંને બોલ કરતાં। તો આ રીતે 3 બોલ બનાવી લીધા પછી આપણે વ્હાઈટ બોલ લઈશું અને એને આપણે 2 હાથની વચ્ચે દબાવીને આ રીતે સહેજ ચપટું કરી લઈશું અને એની સેન્ટરમાં આપણે જે લાલ બોલ બનાવ્યો છે એને મૂકીને એકદમ સરસ સીલ કરી દેવાનું છે। જે રીતે આપણે પેટીસ બનાવતી વખતે સ્ટફિંગ સીલ કરીએ છીએ એ જ રીતે આપણે એને સીલ કરી દેવાનું છે અને બરાબર સીલ કરી લીધા પછી આ રીતે 2 હાથની વચ્ચે ગોળ ફેરવીને બોલ તૈયાર કરી લઈશું। હવે જે ગ્રીન બોલ છે એને આપણે હાથની વચ્ચે દબાવીને થોડીક પતલી પૂરી જેવું બનાવી લેવાનું છે થેપીને અને એની અંદર જે વ્હાઈટ બોલ છે એને મૂકીને આપણે સીલ કરી દઈશું। એટલે કે છેક અંદર લાલ એ પછી વ્હાઈટ અને એના ઉપર ગ્રીન, એ રીતે 3 લેયર થઈ જાય।
સેમ એ જ રીતે મેં બધા જ લોટના બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. આ મીઠાઈ ઘરે બનાવવી એકદમ સરળ છે અને માર્કેટમાં ખૂબ જ મોંઘી મળે છે. આ મીઠાઈને તમારે બની ગયા પછી ફ્રીજમાં કે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેવાની છે. જ્યાં સુધી એકદમ હાર્ડ ના થાય ત્યાં સુધી એને આપણે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. અડધો કલાક કે 1 કલાક લાગશે એને સેટ થવામાં. અડધો કલાક પછી આ મીઠાઈ સરસ સેટ થઈ ગઈ છે તો આપણે એને કટ કરી લઈશું. તો આ મીઠાઈને કટ કરવા માટે ચપ્પુ તમારે થોડોક જે ધારવાળો હોય એવો જ લેવાનો છે તો સરળતાથી કટ થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો બધી જ મીઠાઈ આ રીતે આપણે કટ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.